गुरु स्वामी प्रभु जय सद्गुरु स्वामी सहजानंद दयाळु सहजानंद दयाळु बलवंत बहुनामी शरण सरो जत मारा वंदो कर जोड़े प्रभु वंदो कर जोड़े शरणे शीश धराते शरणे शीश धराते दुख नाजा तोड़े नारायण नर भ्राता दिजा कुल तनुधारे प्रभु दिजा कुल तनुधारे पामर पतित युगाया पामर पतित युगाया अगणित नर नारी नित्य नित्य नौतम लीला करताय विनाशी प्रभु करताय विनाशी अड़चट तीरथ शरणे अड़चट तीरथ शरणे कोटि गया कसे पुरुषोत्तम प्रकटनो जय दर्शन करसे प्रभु जय दर्शन करसे काल करमते सूटे काल करमते सूटे कुटुंब सहित पचे आय वचर करुणा निधि करुणा बहु के दे वाले करुणा बहु के दे मुक्तानंद कहे मुक्ति मुक्तानंद कहे मुक्ति सुगम करे श्री प्रभु जय सद्गुरु स्वामी सदानंद स्वामी महाराज ने जय श्री नारायण मुनि देवनी जय हरे कृष्ण महाराज जनी जय लक्ष्मी नारायण देवनी जय स्वामी नारायण भगवाननी जय वाणी मंगल रूपिणी चशितं यस्याखिले मंगलम् सोऽयं मंगलमूर्तिरस्सु जगतो नित्यं क्रियान्मङ्गलम् वक्त्रं मङ्गलकृत पादचलितं यस्याखिले मङ्गलम् सोऽयं मंगलमूर्तिरस्सु जगतो नित्यं क्रियान्मङ्गलम् कंठी माळकमण्डलो वळिधर्यो सत्शास्त्रनो गुटको शाले ग्राम तथा सुपात्र जमवा पासे न पैसोटको पाणी गाळण वस्त्र कोपी न तथा बीजो
બહિર્વાસ છે કુવેથી જળ કાઢવા સૂતરની દોરી હરી પાસ છે સુની સારમ સારમ સૂચિ કનકબૂટમ પરિદધન નિચોલમ કૌસ્તુભમ કટિતટપટમ ચારુણરુચિ બહૂન હારાન હેમાન વરવલય કેયુરમુકુટાન અસદ્વક્રેન્દુર્મે દૃશિ જયતિ નારાયણ મુનિ પ્રભુ તવ મૂર્તિ વિનોદકારી પળ વિસરે નહીં જો કદી વિસારી જુગલ ચરણ સોળ ચિહ્ન જેહ નજર સમીપ રહો અમારી આવી અક્ષરધામ છે અવનિમાં જે દેહધારી થયા આપ્યા સુખય પાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વો પરી શ્રી હરિ વરણિવે શરમણીય દર્શન મંદહા સરુચિરા નનાંબુજમ પૂજિતાં સુરનરો તમેરમુદા ધર્મનંદન મહં વિચિંતયે ઓમ શ્રી અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ બોલો સ્વામિનારાયણ ભગવાન શ્રી નારાયણ મુનિ દેવની જય બધા ભક્તોને જય સ્વામિનારાયણ પવિત્ર અધિક પુરુષોત્તમ માસમાં આપણે લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ બધા ભગવાનના ભક્તો મળી અને વિશેષ આપણને સત્સંગનો લાભ મળે, વિશેષ ભગવાન સ્વામિનારાયણનું ભજન થાય એટલા માટે આપણે પંચ દિનાત્મક
5 દિવસ સુધી નિષ્કુળાનંદ સ્વામી રચિત મહાપ્રસાદીનો ગ્રંથ છે. સ્વામિનારાયણ ભગવાનની હયાતીમાં આ લખેલો ગ્રંથ છે. અને જન્મથી કે દેહ મૂકવા પર્યંત અનેક ચરિત્રો ભગવાન સ્વામિનારાયણે કરેલા છે. એવા મહાભક્ત ચિંતામણી ગ્રંથની મહારાજે લોજથી રામાનંદ સ્વામી ઉપર મુક્તાનંદ સ્વામી અને નીલકંઠ વર્ણી મહારાજે જે પત્ર લખ્યો એની કથા આપણે 5 દિવસ સુધી બધા ભક્તોએ શ્રવણ કરવાની છે. એકાગ્ર વૃત્તિ રાખી ઊંઘ ન આવે એ રીતે સાવધાન થઈ અને ભગવાનની કથા આપણે બધાએ શ્રવણ કરવાની છે. કાંતિ બાપા અમરેલીવાળા એ આના યજમાન બન્યા છે. મહદ ભાગ્ય છે આપણા કે આપણને આવો લાભ અપાવનારા ભક્તો ભગવાનને રાજી કરવા પ્રસન્ન કરવાને માટે આવા યજમાનો આપણને મળતા રહે. ભગવાન સ્વામિનારાયણ આપણી ઉપર રાજી થાય. આપણે ધનુર્માસમાં કથા કરી હતી. શેની કથા હતી રાવજીભાઈ? એ કશું યાદ નહીં, ભૂલાઈ ગયું. કે પુરુષોત્તમ પ્રકાશ ધર્મવંશી આચાર્ય મહારાજનો મહિમા. અત્યારથી ઊંઘવા મળશે તો હું શું કરું બેઠો બેઠો? પહેલાં છે ને આ ખંડ ભરવાનો તમારા, પહેલાં ઓલી બાજુ ભરી ઊંઘવાની મજા આવે ને. એક ભગત મને કહે કે કથામાં છેલ્લે બેહવાનું અને જમવામાં પહેલાં બેહવાનું. હા, જોઈને રબડી જલેબી કે કાજુ કતરી ખોટી જાય હેરાન થાવી. અને કથામાં મારકૂટ થઈ હોય ને મારી ભાગવામાં પહેલું સારું પડે છેલ્લે બેઠા હોય તે. એ તમારું જ્ઞાન હું શું? મેં કીધું લ્યો કે આપણે તો એમ જ કરવી, જમવામાં પહેલાં જવાનું, કથામાં છેલ્લે બેસવાનું. એટલે આપણે બધા ભગવાનના ભક્તો છેલ્લે બેસો કે પહેલાં બેસો, જ્યાં જગ્યા મળે ત્યાં લાઈનસર સરખી રીતે બેસી જવાનું. અને આપણે આજે તો પહેલો દિવસ છે એટલે કથાનું થોડુંક મોડું થયું, 9:45 વાગી ગયા. આવતીકાલથી 8:45 થી 9:15 વાગ્યા સુધી કીર્તન ભક્તિ રહેશે અને 9:15 થી 10:30 વાગ્યા સુધી કથા વાર્તા રહેશે. આજે પહેલો દિવસ છે એટલે વાંધો નહીં, બાકી કાલથી આપણો ફિક્સ ટાઈમ રહેશે. દરેક ભક્તોએ 8:45 આવી જવાનું. અડધી કલાક ભગવાનની કીર્તન ભક્તિનો બધા ભક્તોને લાભ મળે. તો ઘણા બધા ભક્તો પહેલા દિવસે આવ્યા છે. તો મહારાજની મૂર્તિ સંભાળી અને આ કથાનું આપણે શરૂઆત કરવી. પ્રથમ તો ભગવાન સ્વામિનારાયણ 7 વર્ષ વન વિચરણ પૂરું કરી અને ભગવાન લોજ ગામમાં પધારે. ગહેરી ગિરનારની છાયામાં આવેલું લોજ ગામ. ત્યાં મહારાજ 1856ના શ્રાવણવદી છઠને દિવસ સંગવ કાળે મહારાજ લોજ પધાર્યા છે. સંગવ કાળ એટલે સવારના 10 વાગ્યાનો સમય. એવા સમયમાં ભગવાન લોજ પધાર્યા છે. બહુ સરસ એક ભક્તએ કીર્તન બનાવ્યું છે. કીર્તન બહુ લાંબુ છે પણ લોજ આવ્યા ત્યાં સુધી હું 2 કડી બોલું. સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ. એ મન તું સ્વામિનારાયણ ભગવાનનું સ્મરણ કર. સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ. ભક્તિ ધર્મના લાલ લાડીલા, સેવા કરે ખાંતે ખાતીલા. ધર્મ તનય ઘનશ્યામ સુમર મન, ધર્મ તનય ઘનશ્યામ સુમર મન, સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ. ભક્તિ ધર્મના પુત્ર એવા ઘનશ્યામ મહારાજ પોતે સેવા કરે છે. ખાંતેથી હોશે હોશેથી માતા પિતાની સેવા કરે છે. દિવ્ય મનુષ્યચરિત્ર કરે છે. ધર્મ તનય ઘનશ્યામ, તનય એટલે પુત્ર, ધર્મદેવના પુત્ર, ભક્તિ માતાના પુત્ર એવા ઘનશ્યામ મહારાજ બાળ વયમાં 11 વર્ષની ઉંમરમાં
ઘર બારનો ત્યાગ કરી અને વનની વાટ લીધી. 1849માં મહારાજ ઘરનો ત્યાગ કર્યો છે. બાળવયે વિચર્યા વનમાહી, સેતુ બંધરા મેશ્વર ત્યાહી, પ્રયાગ આદિ સ્થાને સુમર મન, પ્રયાગ આદિ સ્થાને સુમર મન, સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ. ઘર બારનો ત્યાગ કરી, કુટુંબ પરિવારનો ત્યાગ કરી ભગવાને વનની વાટ લીધી. 11 વર્ષની ઉંમર છે, 11 વસ્તુ સાથે છે. એક શ્લોક બોલ્યા ને આપણે, કંઠી માળ કમંડળું વળી ધર્યું, સતશાસ્ત્રનો ગુટકો, પાણી ગાળ અને વસ્ત્ર કોપીને તથા બીજું બહિર્વાસ છે. આ બધા 11 વસ્તુ ભગવાને સાથે લઈને ખુલ્લા પગે ઘરેથી નીકળી ગયા. પ્રયાગ, બુટોલપુર, માનસપતન, જગન્નાથપુરી, બંગાળ, કેટલાય દેશોમાં વિચરણ કરી અને ભગવાન સ્વામિનારાયણ લોજ પધારે છે. વર્ષય મુકવન માહી વિતાવી, આવ્યા વાલો સોરઠ માહી, લોજપુરે શુભધામ સુમર મન, લોજપુરે શુભધામ સુમર મન, સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ. જપ તપ વ્રત આદિ નિયમોથી, જન સેવા કરી શ્યામ હૃદયથી, અંતર નહીં અભિમાન સુમર મન, અંતર નહીં અભિમાન સુમર મન, સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ. સ્વામિનારાયણ નામ સુમર મન, સ્વામિનારાયણ નામ. આવી રીતે ભગવાન નીલકંઠ વર્ણી અનેક તીર્થોને પાવન કરતા કરતા, જપ તપ વ્રત સેવા કરતા કરતા, છતાંય ભગવાનને લેશ માત્ર અભિમાન નથી. અનંત કોટી બ્રહ્માંડના ધણી પોતે બધાએ કેટલાય જગ્યાએ સેવા કરી, જપ તપ વ્રત બધું કરી, પણ પોતાના મનમાં લેશ માત્ર અહંકાર કે અભિમાન નથી. આપણે થોડુંક દાન પુણ્ય કરવી તો આપણને થોડુંક અહંકાર આવી જાય કે હું એટલો મોટો માણસ, મેં એટલું દાન કર્યું, મેં એટલું પુણ્ય કર્યું, મેં એટલા વ્રત ઉપવાસ કર્યા. બીજાને આપણે કહેવી, ભગત મારે સાંદ્રાને હાલે, હમણાં થાકી જાઉં છું હાવ. હા, ન ખબર પડતી હોય તો 5 જણાને કહેવી આપણે. તપ વ્રત દાન પુણ્ય જેટલું ગુપ્ત રાખો ને એટલું સારું છે. પાપને પ્રગટ કરે તો એ નાશ પામે છે, અને પુણ્યને, પાપને પ્રગટ કરી નાખવાનું અને પુણ્યને છુપાવવાનું. આ રીત છે શાસ્ત્રની અંદર. એટલે ભગવાન આવી રીતે લોજમાં પધાર્યા છે. સંતોએ અનેક કીર્તનો લખ્યા. પ્રથમ ભગવાન એ લોજનું પાદર ઘણા ભક્તોએ તો દર્શન કર્યા હશે. આમાંથી ઘણા ભક્તો ગયા હશે. એ ઘે ગુર વડલા છે, એ ગાયોનું ધણ ભેગું થતું હોય, મોરલાઓ ટહુકારા કરતા હોય, એની લીલી છમ પૃથ્વીએ ચાદર ઓઢી લીધી હોય. ભગવાન ચાતુર્માસમાં શ્રાવણ મહિનામાં લોજ પધાર્યાની પનહારીઓ પાણીઓ ભરે છે. વાવની ઉપર આગળ પથ્થરનો ઓટો છે, ત્યાં આવીને ભગવાન નાસાગ્ર દ્રષ્ટિ રાખીને બેસી ગયા. એટલે સંતોએ ગાયું, લોજની વાવ ઉપર અવતારે આવી બેઠા
બટુક બ્રહ્મચારી લોજની વાવ. ધ્યાન ધરજો, લોજની વાવનું મહારાજના દર્શન થશે. નારી નગરની આવી જળ ભરવા, તેણે નિરખ્યા ત્યાં નવલ વિહારી લોજની વાવ. નગરની સ્ત્રીઓ પાણી ભરવા આવે છે. ભગવાન નીલકંઠ વર્ણિના તેજસ્વી સ્વરૂપ અને માથે પૂરી જટા છે અને નાનું એવું બાળ સ્વરૂપ તેજસ્વી એના દર્શન થાય છે. એટલે એને દયા ઉપજી. મહારાજના દર્શન થયા ને એટલે એને દયા આવી ગઈ આ સ્ત્રીઓના હૃદયમાં. કારણ કે પાણી ભરવા જાય છે એની બાજુમાં જ ભગવાન પગથિયાની પાસે બેઠા છે. આ કીર્તન વિહારી લાલજી મહારાજે બનાવ્યું. આપણે હરિલામૃતમાં આગળ શ્રવણ કરી ગયા. દુર્બળ દેહ દેખી દયા ઉપજે, નાથજી પ્રત્યે બોલી સહુનારી લોજની વાવ. દુર્બળ શરીર, મહારાજની બધી જ નાડીઓ બહાર દેખાય છે શરીરને. એટલું વિકટ તપ કર્યું મહારાજે. તો મહારાજને કહે છે, બટુક તમે કીએ દેશ વસો છો, કોણ પિતા કોણ માતા તમારી લોજની વાવ. હે પ્રભુ, તમે કોણ છો? તમારા માતા પિતા કોણ છે? તમે કયા દેશમાં વસો? પણ ભગવાન નાસાગ્ર દ્રષ્ટિ રાખી પદ્માસન વાળી અને ભગવાન બેસી ગયા, ક્યાંય જવાબ દેતા નથી. એટલે સંતોએ ગાયું, લોજની વાવે આજે બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે બાલા આવ્યા, બાલા જોગી આવ્યા વાવે બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે બાલા આવ્યા. ના સાગરે દ્રષ્ટિ રાખી પદ્માસન વાળી, ના સાગરે દ્રષ્ટિ રાખી પદ્માળી, તપે કરીને કયા કૃશ થઈ ભારી, તપે કરીને કયા કૃશ થઈ, તપોનિધિ લાગે છે સૂરજ સરાયા, બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે આવ્યા. નૈણા કરવાને પાવન દર્શન કરીને, નૈણા કરવાને પાવન દર્શન ને, નર નારી આવ્યા સહુ સાથે મળીને, નર નારી આવ્યા સહુ ને, સુખાનંદ ને મન અતિશય ભાવ્યા, બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે બાલા જોગી આવ્યા, લોજની વાવે આવ્યા.
બાલા જોગી આવ્યા વાવે, બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે બાલા જોગી આવ્યા. આવ્યા બ્રહ્મપુરવાસીને વિનંતી કરીને, બ્રહ્મપુરવાસીને ને પાયે પડીને બહુ વંદના કરીને, પાયે પડીને બહુ ને સુખાનંદ ને મન અતિશય ભાવ્યા, સ્નેહ વર્ણીને આશ્રમ માહી લાવ્યા, બાલા જોગી આવ્યા, લોજની વાવે આજે બાલ આવ્યા, લોજની વાવે આજે બાલા જોગી આવ્યા. સવારના 10 વાગ્યાનો સમય છે. 1856 શ્રાવણ વદી છઠનો દિવસ છે. બીજે દિવસે શું આવે? ટેબ રાહતેમ આવે ને. રાંધણ શેઠ ને દી ભગવાન લોજમાં પધાર્યા. ઘણા એમ કે પરોક્ષાને ખબર હોય કે સ્વામિનારાયણ વન વિચરણ કરતા કરતા લોજમાં આવ્યા ને, તો કે લોજિંગમાં જમવાનો રાખે ને તે 9 મહિના લોજમાં જમ્યા હતા. લોજ એ નહીં, એનું મૂળ ગામ લોયેજ છે. તમે એનું બોર્ડ વાંચજો, લોયેજ, લોયેજ ગામ છે. પણ આપણે લોજથી પ્રસિદ્ધ છે સત્સંગની અંદર. એટલે ભગવાન વાવને કાંઠે બેઠા છે. સુખાનંદ સ્વામી આશ્રમમાંથી સ્નાન કરવા આવ્યા છે વાવની અંદર. થોડે દૂર રામાનંદ સ્વામીનો આશ્રમ છે. 50 સાધુ ભગવાનના ત્યાં રહી અને ભજન ભક્તિ કરે, સદાવ્રત આપે. અને બધા કરતાં મોટામાં મોટા મુક્તાનંદ સ્વામી સાધુ છે. સુખાનંદ સ્વામીએ ભગવાન નીલકંઠ વર્ણિના દર્શન માત્રથી એની અંતઃકરણની વૃત્તિ ખેંચાઈ ગઈ. અને આ તેજસ્વી મુખારવિંદ આવા નાના બાલુડા યોગી કોણ હશે? એટલે પ્રણામ કર્યા, વિનંતી કરી કે પ્રભુ અમારા આશ્રમમાં પધારો. મહારાજે આંખો ખોલી દ્રષ્ટિ કરી સુખાનંદ સ્વામી સાથે. મહારાજ કે અમે કોઈ નગરમાં, શહેરમાં કે કોઈના આશ્રમમાં જતા નથી. પછી સુખાનંદ સ્વામીને બહુ મહારાજ પ્રત્યે હેત લાગ્યું. એટલે વિનંતી કરી કે તમે અહીંયા નહીં આવો તો અમે અહીંયા અમારા ગુરુ રામાનંદ સ્વામી છે, એ હાલમાં ભુજ બિરાજે છે અને એમના 50 સાધુ અમે અહીંયા આશ્રમમાં રહી અને ભજન કરીએ છીએ. એમાં અમારા મોટા મુક્તાનંદ સ્વામી છે, એ બહુ મહાન સાધુ છે અને એને પગમાં વાળાનો રોગ છે. એ જો તમે અહીંયા આશ્રમમાં નહીં આવો ને તો અમારા મુક્તાનંદ સ્વામી તમારી પાસે આવશે. એટલે મહારાજને એમ થયું કે આવા પવિત્ર સાધુ અહીંયા રહે છે તો આપણે ચાલો એના આશ્રમમાં જઈએ. ભગવાન એમની પ્રાર્થનાથી રામાનંદ સ્વામીના આશ્રમની અંદર પધારે છે. બધાએ સંતોએ ભગવાનને પ્રણામ કર્યા, મહારાજને આસન આપ્યું, બેસાડ્યા. પણ મહારાજે કીધું કે અમે અહીંયા રહી પણ અમને 5 પ્રશ્નના ઉત્તર આપો. તો મહારાજ કે અમે અહીંયા રહેવી. ભગવાન કેટલાય તીર્થયાત્રામાં ફેર્યા. 7 વર્ષમાં જે વન વિચરણ કર્યું, સારાએ ભારતની યાત્રા પગે ચાલીને કરી ભગવાને. કેટલાય મઠાધીશોને, મહંતોને કે પૂજારીઓને મહારાજે 5 પ્રશ્ન પૂછ્યા. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ એનું રૂપ કરો. કોઈને આવડ્યું નહીં. પછી મુક્તાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું કે આ 5 ભેદ અનાદિ છે એ અમને સમજાવો. ત્યારે મુક્તાનંદ સ્વામીએ ભગવાનને પ્રણામ કરીને કીધું કે હું યથાર્થ તો મારા ગુરુ રામાનંદ સ્વામી જાણે છે, પણ મને જેવું સમજાય છે એવું હું તમને કહું. પછી મુક્તાનંદ સ્વામીએ મહારાજને 5 પ્રશ્નના ઉત્તર આપ્યા છે. જીવ તો અછેદ્ય, અભેદ, અછેદ્ય, અજર, અમર, અવિનાશી છે, સૂક્ષ્મ છે, તેજસ્વી છે, પ્રકાશમાન છે, ચૈતન્ય વસ્તુ છે, એનો ક્યારે નાશ થતો નથી. જીવનું રૂપ કીધું. પછી ઈશ્વર, આ વિરાટ બ્રહ્મા એને ઈશ્વર કહેવાય.
એની ત્રણ અવસ્થા છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણ અવસ્થા છે. ત્રણ એના શરીર છે, વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત. આ ઈશ્વર છે, એ જગત એ પરતંત્ર છે, ભગવાન નથી. ભગવાનને આગળ તો એ બધા પરતંત્ર છે. ઈશ્વરનું સ્વરૂપ કીધું. પછી માયાનું સ્વરૂપ કીધું. માયા ત્રિગુણાત્મિકા છે, ત્રણ ગુણવાળી છે, અંધકાર રૂપ છે, ભગવાનની શક્તિ છે. આ જીવને દેહને દેહના સંબંધીને વિશે અહમ મમત્વની કરાવનારી છે. અને માયા અનાદિ છે. આ પાંચ તત્વ અનાદિ છે. વર્ષોથી આ જીવ પણ અનાદિ છે, આજકાલનો નથી. જે દિવસના ભગવાન છે ને તે દિવસનો આ જીવાત્મા ભવાટોઈમાં ભટકે છે. સ્વામિનારાયણ ભગવાન તો વચનામૃતમાં એવું બોલ્યા કે 4 ખાણ બતાવી 84 લાખની, એમાં એક જ ખાણમાં દૂધ છે, જરાયુજમાં. તો મહારાજ કે આ જીવ જેટલું સમુદ્રનું પાણી છે એટલું માતાનું દૂધ ધાવી ગયો છે, એટલા જન્મ ધર્યા છે. વિચાર કરજો. ભગવાન સ્વામિનારાયણ બોલ્યા વચનામૃતમાં, એ વાત ખોટી ન હોય. સમુદ્રનું પાણીની કોઈ દિવસ ગણતરી ન થાય, એટલું માનું દૂધ ધાવી ગયું આ જીવાત્મા. કેટલા જન્મ લીધા હશે આપણે, વિચાર કરજો. છતાં આ જીવ ક્યારેય મર્યો નથી અને મરતો પણ નથી. જીવાત્મા તો અજર અમર અને અવિનાશી, શરીર બદલી નાખે પણ મરતો નથી. ભગવાનનું ભજન કર્યું હોય ને તો ભગવાનને પામી જવાય, પછી એને ક્યારેય ફરીને જન્મ મરણમાં આવવું પડતું નથી. એટલે જીવ, ઈશ્વરને માયા અને બ્રહ્મ એટલે ભગવાનનું ધામ, સત્ય, સનાતન, અજર અમર અને અવિનાશી, જેનો ન અક્ષર ઇતિ અક્ષર, જેનો કોઈ દિવસ ક્ષય નથી થતો, એવું બ્રહ્મ એ ભગવાનનું ધામ છે. અને પરબ્રહ્મ એટલે સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ, જે સમગ્ર પ્રકૃતિ પુરુષ સુધી સમગ્ર દેવતાઓ જેની ઉપાસના કરે છે, એવા સાક્ષાત સાકાર મૂર્તિ, સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સર્વ કરતા હરતા છે. જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય તમામ દેવતાઓની આજ્ઞાથી આ સૃષ્ટિનું કાર્ય કરે છે એવા પરમાત્મા. આવી રીતે 5 પ્રશ્નના ઉત્તર મુક્તાનંદ સ્વામીએ ભગવાન મહારાજને આપ્યા ને ત્યારે મહારાજ બહુ રાજી થયા. મહારાજને એમ લાગ્યું કે અહીંયા સારા સાધુ છે, નિષ્કામી છે, એટલે હવે આપણે અહીંયા રોકાઈ જાય. એવી રીતે ભગવાન લોજ ગામમાં રહી અનેક પોતે સેવા કરે છે. માંદા સાધુના પગ દાબે, સદાવ્રત અપાવે છે, કાવડ ફેરવે છે, છાણ મેળવે છે, ચીબડા લઈ આવે છે, સંતોને અષ્ટાંગ યોગ શીખવાડે છે. અને બધી સેવા ગામમાં, બાજુના ગામમાં કાવડ ફેરવી, અનાજ માગી લાવીને સદાવ્રતીઓને જમાડે છે. આવી પોતે ભગવાને 9 મહિના સુધી સેવા કરી લોજની અંદર. અને 9 મહિના જ્યારે પૂરા થયા ને ત્યારે મહારાજ ઉદાસ થઈ ગયા. હવે આપણે ભક્ત ચિંતામણી નિષ્કુળાનંદ સ્વામી જે વાત લખી છે આબેહૂબ, એનું આપણે ધ્યાનથી બધા ભક્તો શ્રવણ કરવી. કારણ કે આ કથા રાગમાં છે, એટલે ખાસ ઊંઘ ન આવે એનું ખાસ અનુસંધાન રાખવાનું છે. ત્યારે ગઢડામાં દાદા ખાચરના દરબારમાં મહારાજ કથા વાર્તા કરવા શરૂ થવાનું થાય ને ત્યારે મુહૂર્તમાં તે દરબારો આગળ બેઠા હોય, મોટા મોટા પાઘડા રાખી. અને હજી તો પ્રાગજી પુરાણિક કે મયારામ ભટ્ટ કોઈની પાસે કથા વંચાવતા હોય ભગવાન, એટલે સીધા જ મંડે રીંગણા તોડવા. કથા ચાલુ થાય ત્યાં જ મંડે ઝોલા ખાવા. મહારાજ કહેલા અત્યારમાં તમે ઝોલા ખાવા તો શરૂ થયું તે પછી શું કરશો? મહારાજને સુરા ખાતર કે મહારાજ અમારો કાંઈ વાંક નથી, આ બધો વાંક ભટડાનો છે. પોથી ખોલે ને સીધી અમારી ઉપર જ ઊંઘ આવીને ચડી જાય છે, એટલે અમારો કાંઈ વાંક નથી. એમાં વાંક બધે ભટડાનો કાઢે, ભટડાને કાંઈ થોડું અહીંયા ઝોલું ખવાય મારે. એટલે તમને ખાસ અનુસંધાન રાખજો કે ઊંઘ ન આવે. આપણે ટાઈમ તો ખાલી આજે અડધી કલાકનો જ છે, બરાબર? એટલે ખાસ આપણે ભક્ત ચિંતામણીની 41મું પ્રકરણથી આપણે મહારાજ જે લોજની અંદર જે વાત કરી બધી વાત આપણે ધ્યાનથી શ્રવણ કરજો. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. રાગ છે પૂર્વ છાયો. કોઈ પાસે ભક્ત ચિંતામણી હોય ને તો કાલથી લેતા આવજો. ન આવડતો હોય ને તો તમને રાગ પણ આવડી જશે. અને અત્યારે જે હું બોલું છું ને એ જ ઓરિજિનલ ભક્ત ચિંતામણીનો રાગ છે. અત્યારે સંપ્રદાયમાં કોઈ પણ સંતો, પાર્ષદો કે હરિભક્તો કથા કરતા હોય સંગીતમાં કે ગમે તે રીતે, પણ આ ઓરિજિનલ રાગ સિવાય તમને સુખ ભગવાનનું ઓરિજિનલ આવે જ નહીં. ગમે તેવો રાગ નિષ્કુળાનંદ સ્વામીએ આ જ રાગ બતાવ્યો છે ભક્ત ચિંતામણીનો. પૂર્વ છાયો, પછી આવશે ચોપાઈ.
સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. આણી ઉદાસી અંતરે એમ બોલ્યા વરણી રાટ, તે સુણી મુક્તાનંદ જે અતિ કરે છે ઉચાટ. આવા ત્યાગી તપસ્વી નિર્મોહી વૈરાગ્યવાન, નિસ્પૃહપણું જોઈ જાણે રખે જાતા રહે નિદાન. કંઈક ઉપાય કરું જેણે રહે વરણી ઈંદ, પછી મીઠી વાણીએ બોલ્યા તે મુક્તાનંદ. વૈશાખ સુદીનો વાયદો તે નહીં પડે ખોટો નાથ, ત્યાં લગી તમે રહો કહું કર ગરી જોડી હાથ. 9 મહિના સુધી ભગવાન લોજમાં રામાનંદ સ્વામીના આશ્રમમાં સંતોની સાથે રહીને ખૂબ સેવા કરી. અને મુક્તાનંદ સ્વામી દરરોજ એમ વાત કરે કે ગુરુ પધારશે ત્યારે આપણને એના દર્શન થશે અને વાણીનો લાભ મળશે. પણ મહારાજને રામાનંદ સ્વામીને મળવાની આતુરતા હતી, એટલે મહારાજ દરરોજ પૂછે કે ક્યારે ગુરુ આવશે, ક્યારે ગુરુ આવશે. મુક્તાનંદ સ્વામી દરરોજ એવી વાત કરે. પણ એક દિવસ ભગવાન નીલકંઠ વર્ણી ઉદાસ થઈ ગયા. એટલે મુક્તાનંદ સ્વામીને દુઃખ થયું કે આ વર્ણી રખેને વયા જશે તો આવા વર્ણીના દર્શન, એનો સમાગમ આપણને ભાગ્યે જ પ્રાપ્ત થયો. હવે વયા જશે તો આપણે બહુ દુઃખ થશે. એટલે નિસ્પૃહી છે મહારાજ, એને કોઈ જગ્યાએ બંધન નથી. એવા મહારાજ અહીંયા નહીં રોકાય તો શું થશે? પછી મીઠી વાણીથી ભગવાનને હાથ જોડી અને કહે છે મુક્તાનંદ સ્વામી કે વૈશાખ મહિનાની સુધી એકાદશી સુધીમાં ગુરુ રામાનંદ સ્વામી અહીંયા પધારશે. હું તમને હાથ જોડીને વિનંતી કરું કે ત્યાં સુધી પ્રભુ તમે અહીંયા લોજમાં રોકાઈ જાઓ. હવે કહે છે મુક્તાનંદ સ્વામી મહારાજને ચોપાય, તમને કહીએ છીએ અમે તે તો જોઈને તમારું દેહ, તપે કરી તન છે દુબળું, નહીં પહોંચાય શહેર છે વેગળું. ખારા સમુદ્ર નીચે ખાડી, તે તો ભુજ જાતા આવે આડી, નથી સીધી જાવા પગવાટ, અમે કહીએ છીએ તે માટે. હમણાં રહો જાળવીને પડ, હું મેલું છું લખીને કાગળ, તેનો વળ તો ઉત્તર આવે, કરવું સહુને જેમ સ્વામી કાવે. આવી રીતે મુક્તાનંદ સ્વામી ભગવાન નીલકંઠ વર્ણીને પ્રાર્થના કરીને કહે છે કે હે મહારાજ, તમારું તપ કરવાથી શરીર એકદમ દુબળું છે, ત્યાં ચાલીને જઈ શકાય એમ નથી. ગુરુ તો ભુજ બિરાજે છે, ત્યાં સમુદ્રની ખાડી આડી આવે, પગથી ચાલી શકાય અને જવાય એવું નથી. માટે અમે તમને પ્રાર્થના કરીએ, હમણાં તમે રોકાઈ જાઓ, હું ગુરુને પત્ર લખું, કાગળ લખીને વિનંતી કરું. માટે અમે
પછી વળતો જે ઉત્તર આવે સ્વામીનો તો એવી રીતે આપણે તમે કરજો, ત્યાં સુધી તમે અહીંયા રોજ રોકાઈ જાઓ. તેની આજ્ઞા વિના નવ જાવું, અમને તો જણાય છે આવું. ત્યારે બોલ્યા હરિ તે પળ, સારું લખો સ્વામી ને કાગળ. પછી મુક્તાનંદ જે મહારાજ બેઠા કાગળ લખવા કાજ. મુક્તાનંદ સ્વામી મહારાજને કહે છે કે ગુરુની આજ્ઞા વિના જાવું તમારે એ મને યોગ્ય લાગતું નથી, માટે હું કાગળ લખું. ત્યારે મહારાજ બોલ્યા કે સારું, તમે સ્વામીને કાગળ લખો. અને મુક્તાનંદ સ્વામી ગુરુ રામાનંદ સ્વામીને પહેલો વહેલો પત્ર લખે છે લોજના આશ્રમમાંથી. મહારાજ સામે બેઠા છે. કાગળની લખવાની રીત મહારાજે વચનામૃતમાં એવું કીધું, જો કે હવે તો ટપાલ કાગળ બધું બંધ થઈ ગયું. પહેલાં તાર હતા, પછી ટપાલ કાગળ હતા, પછી બધું હવે તો આ ફોન આવી ગયા એટલે કોઈને કાંઈ જરૂર, ટપાલીની નોકરી ઉડી ગઈ ફોન આવ્યા પછી તો. હા, કાંઈ ટપાલ કોઈને આવે જ નહીં એટલે એની બિચારાની નોકરી વહી ગઈ. એટલે આ વસ્તુ એ વખતમાં કાગળથી જ પત્ર વ્યવહારથી, અને એ માણસને મોકલવાનો. પોસ્ટ ઓફિસો ત્યારે હતી નહીં. ક્યાં ભુજ આવ્યું, કેટલું દૂર, 7 દિવસ તો ચાલતા થાય આપવા જવું હોય તો કાગળ. એટલે મુક્તાનંદ સ્વામી કાગળ લખવા બેઠા. મહારાજ વચનામૃતને એવું બોલ્યા કે કાગળ લખનારાની બુદ્ધિ કાગળ ઉપરથી જણાય આવે. કેવી રીતનું એ વિવેકથી લખાણ કરે છે ને, એ કાગળ ઉપરથી તમને ખબર પડી જાય કે કેટલો માણસ બુદ્ધિશાળી હશે. જો એનું ઉપમા અલંકાર કેવી લખે છે મુક્તાનંદ સ્વામી, પ્રથમ ગુરુને કેવી રીતે ઉપમા લખે છે એ તમે શ્રવણ કરજો. સ્વસ્તિ શ્રી ભુજનગરમાય સ્વામી રામાનંદ સુખદાયી. દીનબંધુ પતિત પાવન ભક્તજનને મન ભાવન. પુણ્ય પવિત્ર પ્રૌઢ પ્રતાપ શરણાગતના ક્ષમાવતાપ. કૃપાનિધિ કરુણાના ધામ પતિત પાવન પૂરણ કામ. દયા સિંધુ દિલના દયાળ નિજ જન તણા પ્રતિપાળ. રામાનંદ સ્વામી ઉદ્ધવજીનો અવતાર હતા અને આપણી મૂળ સંપ્રદાયની સ્થાપના 1711ની સાલમાં નાની ઉંમરમાં રામાનંદ સ્વામીએ ઉદ્ધવજીએ આ ઉદ્ધવ સંપ્રદાયની સ્થાપના કરી. એવા રામાનંદ સ્વામીને બહુ સારી ઉપમા લખે. દીનબંધુ પતિત પાવન ભક્તજનને સુખ આપનારા પવિત્ર પ્રૌઢ પ્રતાપી શરણાગતના તાપ સમાવાવાળા એવા એ કૃપાનિધિ કરુણાના ધામ પતિત પાવન દીનબંધુ કેટલી કેટલી ઉપમા અલંકાર લખી અને સ્વામીને કે હું તમને, તમે અનાથના નાથ અધમો ઉધાર, તમને હું નમસ્કાર કરું છું. મુક્તાનંદ કલ્યાણકારી જે અનેક ગુણ તેણે કરી તમે છો પુરાણ. સિદ્ધિ રિદ્ધિઓ સર્વે કહેવાય તે તો સેવે છે તમારા પાય. શુદ્ધ ભક્ત જે
લાખો કરોડી, તે તમને નમે કર જોડી. હે ગુરુ, તમારે તો રિદ્ધિ સિદ્ધિઓ જે કાંઈ કહેવાય છે ને એ તમારા ચરણની સેવા કરે છે. તમે લાખો કરોડો ભક્તો તમને નમસ્કાર કરે છે, એવા ગુરુ હું તમને પત્ર લખું છું. આપ ઈચ્છાએ મનુષ્યાકૃતિ, તમે ધરી પ્રભુ અમાવતી. કારણ કે મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામીને ભગવાન તુલ્ય માનતા હતા, ભગવાન જ માનતા હતા. એટલો ભાવ હતો રામાનંદ સ્વામી પ્રત્યેને. એટલે કીધું કે તમે તો તમારી ઈચ્છાથી મનુષ્ય શરીર ધારણ કર્યું છે, કેવળ અમારા જેવાને માટે. તમે તમારા ભક્તજનોને સુખ આપનારા છો. એવા તમે જન સુખકારી, પ્રભુ વાંચજો વિનંતી મારી. અત્ર લોજથી લખ્યો કાગળ, તમ કૃપાએ સુખી સકળ. તમારા સુખના સમાચાર, લખજો મારા પ્રાણ આધાર. હે ગુરુ રામાનંદ સ્વામી, અહીંયા હું લોજથી તમને પત્ર લખું છું. તમારી કૃપાએ બધા સંતો કુશળ છે. તમારા સુખના સમાચાર વળતા પત્રમાં લખજો. બીજું લખવા કારણ જે તમે સાંભળજો તમે તે. હવે મહારાજના ગુણની વાત લખે છે મુક્તાનંદ સ્વામી કે આ બ્રહ્મચારી કૌશલ્ય દેશથી આ વર્ણિ આપણા આશ્રમમાં આવ્યા છે. કેવા મહાન તપસ્વી અને કેવા વૈરાગ્યવાળા છે. કેટલા ભગવાનના ગુણ લખે છે મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામી ઉપર. કારણ કે ગુરુને ખબર નથી કે આપણા આશ્રમમાં મહારાજ પધાર્યા, એટલે પત્રમાં મહારાજનું બધું વર્ણન લખે છે. કૌશલ દેશથી આવ્યા છે મુનિ, કહું વાત હવે હું તે હુની. દેહ માહી જેટલી છે નાડી, દેખાય છે તે સર્વે ઉઘાડી. આ મુનિ કેવા છે? શરીરમાં જેટલી નાડીઓ છે ને એટલી નાડીઓ ખુલ્લી બહાર દેખાય છે. આપણા શરીરની અંદર કેટલી નાડી છે? 999. શાસ્ત્રો એમ કહેવાય, સત્સંગી જીવનમાં બધું લખ્યું. કેટલા હાડકા છે, કેટલી નાડીઓ છે, બધું લખ્યું. શરીરના અંગો અંગનું વર્ણન. 999 નાડીઓ શરીરની ભગવાનની બહાર દેખાય છે. જેટલી નાડી છે એટલી મુક્તાનંદ સ્વામી કે બહાર દેખાય. આવા તપસ્વી આપણા આશ્રમમાં આવ્યા છે. ત્યાગ વૈરાગ્ય તને છે અતિ, જાણું આપે તપની મૂરતિ. નીલકંઠ નામે નિદાન છે, શિવ જેવા વૈરાગ્યવાન છે. મેઘ જેવા સહુના સુખધામ, દેખી દર્પહરે કોટી કામ. અતિશય ત્યાગ વૈરાગ્યવાળા છે અને તપની તો જાણે મૂર્તિ છે. નીલકંઠ નામ છે, શિવજી જેવા તો વૈરાગ્યવાળા છે. મેઘ જેવા ધીર ગંભીર સુખના ધામ છે અને એને જોવા માત્રથી કરોડો કામદેવ લજ્જા પામી જાય છે, એનો ગર્વ નાશ પામી જાય છે. એવા મહાયોગી આપણા આશ્રમમાં પધાર્યા છે. વર્ણિ વેશ દ્રષ્ટિ અનિમેષ,
બ્રહ્મ સ્થિતિમાં રહે છે હંમેશ. ઉદારમતી અચપળતા પાછળે કાંઈ નથી રાખતા. વર્ણિનો વેશ છે, દ્રષ્ટિ અનિર્મેષ છે. આડું અવળું જ્યાં ત્યાં વારે વારે જોયા કરવું એવી દ્રષ્ટિ નથી. નાસાગ્ર દ્રષ્ટિ. નાસાગ્ર એટલે આપણું નાક છે ને, નાસાગ્ર કહેવાય. નાકની દ્રષ્ટિથી આગળ નહીં, આ બાજુની આ બાજુની. નાસાગ્ર દ્રષ્ટિ એટલે સ્થિર દ્રષ્ટિ. નાસિકાના અગ્રસામું એટલી દ્રષ્ટિ એવી રીતે નિયમ કરી અને પોતે રહે છે. અનિમેષ દ્રષ્ટિ છે, ક્યાં આડાવડું જોવાવાળા નથી અને હંમેશા બ્રહ્મ સ્થિતિમાં રહે છે. એટલે આપણે છેલ્લે 2 કડી હવે વાંચી લઈએ. આપણો સમય પણ પૂરો થયો, પણ છેલ્લે આપણે 2 કડી 20 કડી સુધી પૂરી કરવી. આવા મહાન યોગી આપણા આશ્રમમાં પધાર્યા છે. હે ગુરુ, ઉદારમતી કેવા છે? ઉદારમતી, ઉદાર બુદ્ધિવાળા છે, કંજૂસ બુદ્ધિવાળા નથી. પાછી અચપળતા છે, ચપળતા નથી. ચપળ એટલે ચંચળપણું. એક ઘડી કામ સ્થિર ન બેસી શકાય, એને ચંચળ કહેવાય. જ્યાં ત્યાં નખરા કર્યા કરે, દોડા દોડ કર્યા કરે, આડું અવળું જોયા કરે, એવી ચપળ દ્રષ્ટિ નથી. અચપળપણું, સ્થિર દ્રષ્ટિવાળા, શાંત મૂર્તિ છે. અતિશય ઉદાર બુદ્ધિવાળા અને પોતાની પાસે કાંઈ રાખતા જ નથી, એટલા તો એ વૈરાગવાળા છે. કિશોર અવસ્થાને ઉતરે આવ્યા અત્ર તીર્થમાં ફરી. સુંદર મુખને માથા ઉપર કેશના ભૂરા છે સુંદર. કિશોર અવસ્થા, 16 વર્ષની ઉંમર ભગવાનને પૂરી થઈ ગઈ. કિશોર અવસ્થાને ઉતરી અને પ્રભુ આપણા તીર્થ કરતા કરતા આપણા લોજ આશ્રમમાં આવ્યા છે. સુંદર મુખારવિંદ તેજસ્વી શોભી રહ્યું છે. માથે નાના નાના ભૂરા કેશની જટા શોભી રહી છે. આવા તેજસ્વી સ્વરૂપ બોલે છે સ્પષ્ટ વાણી મુખ. નારી ગંધથી પામે છે દુઃખ. માન મત્સર નથી ધારતા. પ્રભુ વિના નથી સંભારતા. હે ગુરુ, આ વર્ણી સ્પષ્ટ વાણી બોલે છે. કોઈના મોહબ્બતમાં કે કોઈના દાબથી કોઈને ખોટું લાગે તો આમ ન બોલાય એવું નથી. જેવું છે એવું સ્પષ્ટ વાણી બોલે છે અને નારીના ગંધથી દૂર રહે છે. નારીનો ગંધ પણ જેને ગમતો નથી એવા બ્રહ્મચારી, માન નથી જેને, મત્સર નથી ને ભગવાન સિવાય કાંઈ સંભાળતા નથી એવા વર્ણી બ્રહ્મચારી નીલકંઠ વર્ણી એ ગુરુ આપણા આશ્રમમાં પધાર્યા છે. આવી રીતે લોજથી મુક્તાનંદ સ્વામી ભુજનગરમાં ગુરુ રામાનંદ સ્વામીને પત્ર લખી અને મહારાજના ગુણનું વર્ણન લખે છે. અહીંયા આપણે 21 કડી પ્રકરણ 41મું અને 21 કડી આપણે અહીંયા પૂરી કરીએ છીએ.